હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, નવી રેસીપી, નવી વાતો, નવી ટિપ્સ. ફ્રેન્ડ્સ, આજની થાળી પણ નવરાત્રિ સ્પેશિયલ થાળી છે, પણ આ એ થાળી છે કે જે આઠમ નોમ પર માતાજીને થાળ માટે આપણે બનાવતા હોઈએ એ છે. ફ્રેન્ડ્સ, નોર્થમાં તમે જાઓ ને તો માતાજીના થાળમાં શીરો, પૂરી અને ચણા બનતા હોય છે. એવી રીતે આપણે ત્યાં ખીર, પૂરી, ચણા અને પંચમેલ શાક અથવા તો કોળું તો હોય એ શાકમાં. એવી રીતે તો મેં આ ગવાર અને કોળાનું શાક બનાવ્યું છે, જેને તમે વિસરાતી વાનગી પણ કહી શકો. આ આપણા ચણા છે, એકદમ મસાલેદાર સરસ ચણા છે. અને ફ્રેન્ડ્સ, તમે જો કોઈને પણ એવું કહો ને કે તમારે આજે કોળું ને ગવારનું શાક ખાવાનું છે તો બધાનું મોઢું બગડી જશે, કોઈ એકદમ ખાવા તૈયાર નહીં થાય. પણ તમે એકવાર આ રીતે મારી રીતે તમે શાક બનાવજો. બહુ જ ઇઝી છે, કુકરમાં ફટાફટ બને એવું છે અને બધાને ભાવશે. ફ્રેન્ડ્સ, તો તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. અને આમાં જે ખીર છે ને, ખીરની રેસીપી તો મેં હમણાં થોડા વખત પહેલાં જ આપી છે, તે છતાં હું એની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું, તો તમે રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. અને ચલો, તો આપણે રેસીપી સ્ટાર્ટ કરવા કિચનમાં જઈએ. ફ્રેન્ડ્સ, આ વિડીયોમાં આપણે બે રેસીપી બનાવવાના છે. એક છે કોળું ગવારનું શાક અને આ મસાલા ચણા. ફ્રેન્ડ્સ, તો એના માટે મેં 250 ગવાર લીધી છે. બહુ કૂણી નહીં લેવાની, થોડી મીડિયમ લેવાની. અને 250 ગ્રામ મેં કોળું લીધું છે. બસ એને ધોઈને સાઈડ ઉપર રાખું, કોળુંને સમારી લીધું. આ કુકરમાં મેં 1 ટેબલસ્પૂન જેટલું તેલ મૂક્યું, એમાં અજમો ને હિંગ નાખ્યા અડધી ચમચી, અને 1 સ્પૂન એટલે કે 1 ચમચી જેટલા મેં આદુ મરચાંની પેસ્ટ નાખી અને એને થોડું હલાવી લીધું. હવે 1 સ્પૂન જેટલા મેં અંદર તલ નાખી દીધા છે. તલ સહેજ તતળી જાય આમ હલાવી લેવાના. એટલે એમાં મેં 1 ચમચી જેટલું આ કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, જે શાકમાં એકદમ સરસ કલર આપશે. હવે એની અંદર આપણે આ ધોઈને સમારીને ધોઈ રાખેલી આ ગવાર અને કોળું આપણે ઉમેરી દઈએ. અને એની ઉપર આ રેગ્યુલર આપણું 1 ચમચી મરચું છે, 2 ચમચી મેં ધાણા જીરું નાખ્યું છે, અડધી ચમચી મેં એમાં હળદર ઉમેરી છે. મીઠું સ્વાદ પ્રમાણે તમારે ઉમેરી દેવાનું છે. અને એ સિવાય આ 1 ચમચી અથાણાનો મસાલો નાખવાનો. તમે આ શાકમાં અથાણાનો મસાલો નાખીને ટ્રાય કરી જોજો. શાક બહુ સરસ લાગશે છે, કારણ કે આમાં આપણે લસણ ડુંગળી નથી નાખવાના. હવે એને 5 મિનિટ આ મસાલો બધો જ શાકમાં શેકાવાય એવો થવા દેવાનો. જો 5 મિનિટ પછી આપણું શાક નીચે સેટ પણ ચોટ્યું નથી. હવે એમાં પા કપ ને ઉપર 1 ચમચો એટલું મેં અંદર પાણી ઉમેરી દીધું છે. અને હવે સહેજ અંદર ગોળ ઉમેરી દઈએ, 1 નાની કાકરી. ઓપ્શનલ છે, તમને ના ગમે તો ના, પણ ગોળવાળું સરસ લાગે છે. હવે એને તમારે કુકર બંધ કરી અને મીડિયમ ગેસ ઉપર 3 વિસલ મારી દેવાની. 3 વિસલ થાય, જો કુકર ઠંડુ પડી ગયું, આપણું શાક એકદમ કમ્પ્લીટ કેટલું સરસ રેડી થઈ ગયું. જો સહેજ પણ લચકો પણ ગળી નથી ગયું, બધું જ શાક આખું છે અને બહુ સરસ છે. તો ચલો આપણે એને સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમે પ્રસાદમાં બનાવો તો વધારે સારું, અને ના બનાવો ને તો પણ તમે એકવાર આ મારી રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. આ શાક તમને ભાવશે જ. હવે શાક થઈ ગયું, ચલો આપણે ચણાની તૈયારી કરીએ. તો મેં 1 કપ જેટલા ચણાને રાત્રે હુંફાળા પાણીમાં પલાળી દીધા. જ્યારે મેં ચણા પલાળ્યા ને ત્યારે એની સાથે 1 ચમચી, તમારી હાથમાં ચપટી આવે ને એટલો જ સોડા મેં અંદર જ નાખી દીધો હતો, અને આ મીઠું થોડું ઉમેરી દીધું. હવે આપણે આ ચણાને બાફવાના છે. હું અત્યારે હવે એમાં સોડા નથી ઉમેરવાની. બસ હવે આ તપેલીમાં આપણે કુકરમાં મૂકી દઈશું. એ ચપટી સોડા જે તમે રાત્રે નાખશો ને, એનાથી ચણા એકદમ ફૂલી પણ જશે અને સરસ છે, અને ગેસ નહીં કરે, ઇઝીલી પચી જશે. બસ હવે એને ઢાંકી દેવાનું છે અને તમારે એને મીડિયમ ગેસ પર 5 વિસલ મારવાની છે. આ ચણાને ચડતા થોડી વાર લાગે એટલે. હવે જો ચણા બફાઈ ગયા છે, કુકર ઠંડુ પડી ગયું, આપણે જોઈએ કે આપણા ચણા કેવા બફાયા છે. જો એકદમ કમ્પ્લીટ બફાયા છે. બધા ચણા આખા તો છે જ, પણ ચડી પણ સરસ ગયા છે. બસ આવા ચણા બફાવા જોઈએ. હવે એને આપણે બહાર કાઢી લઈએ. બહાર કાઢી અને એ ઠંડા પડે ને ત્યાં સુધી એક મસાલો રેડી કરીએ. ફ્રેન્ડ્સ, તો મસાલો રેડી કરવા એક બાઉલમાં મેં 1 ચમચી જેટલું આ કાશ્મીરી લાલ મરચું લીધું છે, અડધી ચમચી હળદર, 2 ચમચી મેં ધાણા જીરું લીધું છે. એની સાથે આપણું આ રેગ્યુલર મરચું 1 ચમચી લીધું છે, 1 નાની ચમચી ગરમ મસાલો મેં લીધો છે, અને 2 ટીસ્પૂન એટલે કે 1 મોટી ચમચી જેટલો આ ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ એને બાઇન્ડિંગ આપે આપણા ચણાને બહુ સરસ. હવે આ બધું જ તમારે ડ્રાય મિક્સ કરી દેવાનું છે. એકદમ સહેજ પણ ગઠ્ઠા ના રહેજો, એકદમ સરસ મિક્સ થઈ ગયું. હવે એમાં તમારે પાણી ઉમેરી અને પેસ્ટ કરવાની છે. જ્યારે તમે આ મસાલા પાણીવાળા કરીને પછી શેકો છો ને, તે મસાલા બળતા પણ નથી અને સરસ શેકાઈ જાય છે. એના માટે આ પેસ્ટ રેડી કરીને આ બહુ ઇઝી પડે છે. એટલે હવે તાંસળામાં મેં 1 ટેબલસ્પૂન જેટલું આ તેલ ઉમેર્યું છે. અને આ મરચું છે ને વઘારનું નથી, એ તો મારે ગાર્નિશિંગ માટે જોઈએ છે, હું હમણાં કાઢી લઈશ. હવે તેલ ગરમ થઈ ગયું છે, એમાં જીરું ઉમેરી દઉં છું. જીરું ઉમેર્યા પછી એમાં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દેવાની. અડધી ચમચી હિંગ ઉમેરી હવે 1 સ્પૂન જેટલા મેં આ તલ ઉમેરી દીધા છે, અને 1 ટેબલસ્પૂન જેટલા આ
આદું અને મરચાંની પેસ્ટ છે. બસ આ કચાશ દૂર થાય ને એટલું એને સાતળી લેવાનું 30 સેકન્ડ સુધી. બસ એ સતળાઈ જાય ને બરાબર એટલે એમાં આપણે જે પેસ્ટ રેડી કરી હતી ને એ તમારે અંદર ઉમેરી દેવાની છે અને બધું ફરાફરા હલાવવાનું છે. આ જે મેં થોડું બાફેલા ચણાનું પાણી હતું ને એ જ ઉમેરી દીધું છે. બસ હવે એને તમે હલાવો, થોડીક વાર હલાવજો કારણ કે ચણાનો લોટ છે નહીં તો નીચે ચોંટશે. બસ એકવાર શેકાઈ જાય પછી વાંધો નહીં આવે. 5 મિનિટ એને સીમર થવા દેશો ને એટલે આવી રીતે જો તેલ સરસ છૂટું પડી જશે. હવે તેલ છૂટું પડે ને એટલે એને અંદર સહેજ તમારે ગોળ ઉમેરી દેવાનો છે. એ ગોળ ઉમેરી અને એને તમારે હલાવી લેવાનું છે. અને ગોળ ઉમેર્યા પછી એમાં 1 નાની ચમચી આપણે આંબલીનો પલ્પ પણ ઉમેરવાનો છે. ગોળ આંબલીવાળા ચણા છે ને બહુ જ સરસ ટેસ્ટમાં લાગે. તો આપણે એ જ રીતે બનાવીને પ્રસાદ ધરાવવાના છે. બસ જો હવે આપણું તેલ પણ સરસ છૂટું થઈ ગયું છે, મસાલા પણ બધા થઈ ગયા છે. હવે એમાં આપણે ચણા ઉમેરી દઈએ. હવે ચણા ઉમેરી અને બધું હલાવી લેવાનું છે. હજુ આપણે મીઠું નથી નાખ્યું, એ છેલ્લે નાખીશું. બસ એને થોડાક અંદર મેશ કરી લેશો ને તો ચણા અને મસાલો બધું એકદમ સરસ મિક્સ થઈ જશે. હવે આપણે એમાં મીઠું ઉમેરી દઈએ. બસ મીઠું ઉમેરીને બધું હલાવી લો. આપણા ચણા કમ્પ્લીટ એકદમ સરસ રેડી થઈ ગયા. જો એકદમ લંબી ખાતા ભાવે એવી રીતે. હવે એમાં ધાણા ઉમેરી દો. બહુ છૂટા ચણા હોય તો તમે ખાઓ ને તો નીચે પડે, એ બરાબર ના લાગે. તો ચલો હવે એને સર્વ કરી લઈએ. તો મારા ચણા પણ રેડી થઈ ગયા અને સબ્જી પણ રેડી થઈ ગઈ. ફ્રેન્ડ્સ, બંને રેસીપી મેં મારી રીતે તમને બતાવી છે. હવે તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, તમને જરૂરથી ગમશે. એટલે આપણી સબ્જી પણ રેડી થઈ ગઈ અને ચણા પણ રેડી થઈ ગયા. તો ચલો હવે આપણે એને સર્વ કરી દઈએ. તો આખો થાળ આપણે રેડી કરવાના છે. તો આ મેં ખીર બનાવી છે, આ ચણા છે, આ આપણું કોળું ગવારનું શાક છે, એની સાથે ભાત છે, એની સાથે દાળ છે અને આ પૂરી છે. ફ્રેન્ડ્સ, સાદી અને સિમ્પલ થાળી છે માતાજીના પ્રસાદ માટે. તો તમે આ ચોક્કસથી ટ્રાય કરજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને ફ્રેન્ડ્સ મને સપોર્ટ કરવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.